અપડાઉનની મોટર ઓકે કરી દેવાની ખાલી મસ્ત ચલાવી દો. આપણે બહુ ઊંચી લઈ લીધી ને. મિનિટો ડાળમાં આવે છે. રિટર્ન આવશે ને એ જોવા જેવું. હોમ પોઝિશન નહીં લે પણ એક્ઝેક્ટ હવે એટલે હા એટલે ઓફસેટ આવી ગયા છે ને બધામાં આવે પોઝિશનમાં અથડાઈ જાય એટલા માટે પણ જો આખું કેટલું ઘસાવે પ્રિન્ટ કરે છે પાછળ. હવે હોલ્ડ જાઓ હોલ્ડ પછી 5 સેકન્ડના હોલ્ડ પછી લેવાનું જાવ પોઝિશન બંને. બસ પૈસા વધુ. આનંદ જોઈતો હતો ને बस बस बंद कर दो. થઈ ગયું. આખી આ સાયકલ ચાલ્યા જ કરે.